विधायक शैलेश मेहता जब से डबोई में अपने पद पर विराजमान हुए हैं, तभी से लेकर अब तक लगातार डबोई को दर्भावती बनाने की कोशिश में जुटे हुए हैं। उनकी ओर से विकास के कई कार्य करवाए जाते हैं, तब फिर एक बार उनकी ओर से ऐसा ही एक कार्य करवाया गया है। डबोई की एंट्री का जो मुख्य रास्ता है उसे आइकॉनिक रोड बनवाना है, जिसके मद्देनज़र निर्मल गुजरात की ग्रांट के तहत 80 लाख रुपयों के खर्च पर इस कार्य को शुरू करवाया गया है। इसके अलावा भी अन्य कई विकास से जुड़े हुए कार्य वहां पर करवाए जाने वाले हैं। तब आपको बता दें कि आज जब इस कार्य की शुरुआत करवाई जा रही थी, तब विधायक शैलेश मेहता के साथ साथ सांसद जशुभाई राठवा, नगर पालिका के प्रमुख वीरेन शाह, विशाल शाह और साथ ही भाजपा के सभी सदस्य और जिला पंचायत के सदस्य वहां पर मौजूद रहे थे। साथ ही डबोई के विधायक शैलेश मेहता की ओर से डबोई को दर्भावती बनाने के लिए कौन कौन से कार्य करवाए जाने वाले हैं, इस बारे में ज्यादा जानकारी भी दी गई है। ડભોઈ માં આવ્યો છું ત્યારથી કીધું છે કે ડભોઈ ને દર્ભાવતી બનાવવાનું છે, જેની જાવર જલાલી હતી અને જે રીતનું દર્ભાવતી હતું, હવે ફરીવાર એને એના રૂપમાં લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આજે આ ડભોઈની એન્ટ્રીનો મુખ્ય જે રસ્તો છે એ રસ્તા આઇકોનિક રોડ બનાવવાનું નિર્મળ ગુજરાતની ગ્રાન્ટ હેઠળ 80 લાખ રૂપિયાના ખર્ચે કૃષ્ણ સિનેમાથી આંબેડકર ચોક સુધીનો રસ્તો લીધો છે, જેમાં વચ્ચે ડિવાઈડરમાં અલગ અલગ જાતના ફૂલઝાડા આવશે, ડેકોરેટિવ સ્ટ્રીટ લાઇટોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, બે ઠેકાણે ગઝીબો પણ મૂકવામાં આવશે જેથી લોકો અહીંયા આગળ બેસી પણ શકે અને એન્જોય પણ કરી શકે. એટલે આ મુખ્ય રસ્તો હોય એને એની શોભે એ રીતનું આયોજન અત્યારે હાથ પર લીધું છે. ભવિષ્યમાં સિનોર ચોકડી સર્કિટ હાઉસથી જે રસ્તો ગામમાં આવે છે આંબેડકર ચોકથી, એને પણ લેવામાં આવશે. સાથે જ આજે ભારત ચોકીસથી પોલીસ ચોકી સુધીનો રસ્તો જેનું રીસર્ફેસિંગ કરવાનું છે એ પણ 12 લાખના ખર્ચે ચાલુ કરવામાં આવશે. એટલે આજના દિવસે આ બે અગત્યના કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે અને એમાં મારી સાથે આપણા સાંસદ શ્રી જશુભાઈ રાઠવા, નગરપાલિકાના પ્રમુખ ધીરેનભાઈ શાહ, ઉપપ્રમુખ મનોજભાઈ, કારોબારી ચેરમેન તેજલબેન, સાથે જ ચૂંટાયેલા તમામ સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો અને ભારતીય જનતા પક્ષના તમામ હોદ્દેદારો પણ આજે અહીંયા હાજર રહ્યા છે. हमसे जुड़े रहने के लिए हमारे YouTube चैनल को सब्सक्राइब करें और नई वीडियो की नोटिफिकेशन के लिए बेल आइकॉन को दबाएं।